हेलो फ्रेंड्स, स्वागत है आपनु मारा रसोड़ाना काठियावाड़ी स्वादमां। हूँ भावनाबेन राठोड। आज આપણે બનાવીશું 1 કપ ચણાનો લોટ અને સાથે 2 કપ મમરા ઉમેરી અને એકદમ સ્વાદિષ્ટ અને નવી વેરાયટી। તો ફ્રેન્ડ્સ, આજ સુધી તમે મમરાની અનેક વેરાયટી બનાવી હશે, પણ એક વખત આ નવી વેરાયટી બનાવો, નાનાથી મોટા બધા ખાઈને ખુશ થઈ જશે। તો વિડીયો બિલકુલ સ્કીપ કર્યા વગર જોજો। વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી પાસે રહેલું બેલ પ્રેસ કરો, જેથી આવનારા નવા વિડીયો સૌથી પહેલાં આપને મળે। તો ચાલો બનાવીએ એકદમ ચટપટું અને સ્વાદિષ્ટ નવી વેરાયટી। આ સ્વાદિષ્ટ વેરાયટી બનાવવા માટે અહીંયા મેં 1 કપ ચણાનો લોટ ચાળીને લીધેલો છે। તો અત્યારે ચણાના લોટના ભાગનું જ મીઠું ઉમેરશું અને સાથે ચપટી જેટલી હળદર ઉમેરશું। પાણીનું પ્રમાણ ઓછું રાખી અને સરસ મજાનું મિક્સ કરી લેશું અને જરૂર પૂરતું પાણી ઉમેરી અને આ રીતે આપણે મિશ્રણ તૈયાર કરવાનું છે। વધારે પાતળું ના થઈ જાય એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું। તૈયાર કરેલું મિશ્રણ સાઈડ પર રાખી દઈશું। અહીંયા મેં એક મિક્સિંગ બાઉલ લીધું છે, તો એમાં એક મીડિયમ સાઇઝની ડુંગળી બારીક સમારીને લીધેલી છે, એ ઉમેરી દઈશું। એની સાથે એક નાનું ગાજર છીણીને લીધું છે, એ પણ ઉમેરી દઈશું। ત્યારે આપણે ગાજર અને ડુંગળી ઉમેરેલા છે, પણ તમારી પસંદગી મુજબના વેજીટેબલ તમે ઉમેરી શકો છો, જેવું કે કેપ્સિકમ છે કે પત્તાકોબી છે, ફ્લાવર છે, એ બધી વસ્તુ તમે બારીક છીણી કે સમારીને ઉમેરી શકો છો। ગાજર અને ડુંગળી સાથે ફ્રેશ સમારેલી કોથમરી ઉમેરી દઈશું। 2 લીલા મરચાં મેં મોરા છે એટલે આ રીતે વધારે પ્રમાણમાં લીધા છે। તમે બાળકો માટે બનાવતા હોય તો મરચાંનું પ્રમાણ તમારા ટેસ્ટ મુજબ તમે ઉમેરી શકો છો। 2 ચમચી જેટલા સફેદ તલ ઉમેરશું અને હવે રૂટીન મસાલા કરી લેશું। 1 ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી હળદર, 1 ચમચી ધાણા જીરું, સ્વાદ પ્રમાણે મીઠું, થોડો ગરમ મસાલો। ગરમ મસાલાની જગ્યાએ તમે મેગી મસાલો કે પેરી પેરી મસાલો પણ ઉમેરી શકો છો। બધો જ મસાલો સરસ મિક્સ કરી લેશું। આ વેરાયટી એટલી ટેસ્ટી થાય છે ને ફ્રેશ, કે તમારા બાળકો તો ખાઈને ખુશ થઈ જશે। બધો જ મસાલો સરસ મિક્સ થઈ ગયો છે। હવે અહીંયા મેં 2 કપ જેટલા મમરા લીધા છે, તો મમરા પણ મસાલા સાથે ઉમેરી દઈશું। તૈયાર કરેલું ચણા લોટનું મિશ્રણ છે એ આપણે મમરા સાથે ઉમેરી દઈશું। હવે બેસન, મસાલો અને મમરા સરસથી મિક્સ કરી લેશું। અહીંયા બધું જ સરસ મિક્સ કરી લીધું છે। હવે એની સાથે 1 ચમચી દહીં ઉમેરશું। તમે દહીંની જગ્યાએ લીંબુનો રસ પણ ઉમેરી શકો છો। થોડી ખટાશ ઉમેરશો ને એટલે આ વેરાયટી એકદમ ટેસ્ટી બનશે। દહીં પણ સારી રીતે મિક્સ કરી લેશું। તો અહીંયા તમે જુઓ કે આપણે જ્યારે મમરા ઉમેર્યા ત્યારે મમરા એકદમ વધારે લાગતા હતા અને આપણું બાઉલ આખું ભરેલું હતું, પણ બધી જ વસ્તુ મિક્સ થતાં તમે જોઈ શકો છો ક્વોન્ટિટી અડધાથી પણ ઓછી થઈ ગઈ છે। અને અહીંયા તમે જુઓ કે મમરાને એકદમ મસ્ત બાઇન્ડિંગ મળી ગયું છે। આ રીતે મિશ્રણ હોવું જોઈએ, હાથેથી છૂટું કરો તો છૂટું ના થવું જોઈએ। આ રીતે બાઇન્ડિંગ હોય ને એવું આપણે આ મિશ્રણ તૈયાર કરવાનું છે। હવે આગળની પ્રોસેસ ગેસ પર કરીએ। અહીંયા ગેસ પર તેલ ગરમ કરવા મૂકી દીધું છે અને તેલ મીડિયમ ગરમ થઈ ગયું છે, એકદમ ફાસ્ટ ગરમ નથી કરવાનું। હવે જે આપણે તૈયાર કરેલું મિશ્રણ છે ને એમાંથી તમે ઈચ્છો તો નાની ટીકી પણ બનાવી શકો છો। આ રીતે કરી અને હથેળી વચારે થોડું પ્રેસ કરશો ને આ રીતે, એટલે ટીકીનો શેપ આવી જશે। તો તમે ઈચ્છો તો આ રીતે ટીકી પણ બનાવી શકો છો અને તમે ઈચ્છો તો નાના નાના બોલ્સ બનાવીને પણ તૈયાર કરી શકો છો। આપણે અત્યારે રીતે નાના બોલ્સ બનાવીને તળી લેશું। એક વખત તેલ ગરમ થઈ જાય એટલે ગેસની ફ્લેમ મીડિયમ કરી દેવાની। બોલ્સ જ્યારે તમે તેલમાં તળવા મૂકો ને એટલે તરત જ પલટાવવાના નથી। કડાઈમાં બબલ્સ ઓછા થવા માંડ્યા છે, થોડા બબલ્સ ઓછા થાય ને એટલે આ રીતે હળવા હાથે પલટાવી લેવાનું। મમરાને પ્રોપર બાઇન્ડિંગ મળેલું હશે ને તો તમારા બોલ્સ તેલમાં બિલકુલ ફેલાશે નહીં। એક વખત તમે મિશ્રણ તૈયાર કરો ને એટલે હાથેથી ભેગું કરીને જોઈ લેવાનું। જો થોડું છૂટું પડતું હોય ને તો દહીં કે થોડું પાણી ઉમેરી દેવાનું। બધા જ બોલ્સ તળાઈ ગયા છે, સર્વ કરી લઈએ।
સાથે તળેલા મરચાં પણ સર્વ કરશું. મરચાંની આ રીતે મેં રિંગ કરી લીધી છે, બોલ્સ સાથે તળી લીધા છે. તો ફ્રેન્ડ્સ, છે ને કોઈ વધારાની મહેનત વગર માત્ર 10 મિનિટમાં તૈયાર કરો અને 5 મિનિટમાં ખાઈ લો. તમે કેચઅપ સાથે કે દહીં સાથે આ બોલ્સ ખાઈ શકો છો. એટલા સ્વાદિષ્ટ બને છે ને ફ્રેન્ડ્સ કે વારે વારે બનાવશો. તો આ જ રીતે બનાવો અને કમેન્ટમાં જણાવો કે કોઈ વધારાની ઝંઝટ વગર એકદમ ઝડપથી તૈયાર થતી આ નવી વેરાયટી કેવી લાગી. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.